विद्यार्थी मित्रों, फरी मारी यूट्यूब चैनल में आपनो हार्दिक स्वागत छे। बाळको, हवे आपणे स्वाध्याय 3.1 पूर्ण कर्या पछी आपणे बे मध्यकनी चर्चा करीशुं, पछी स्वाध्याय 3.2 नी चर्चा करीशुं। शरूआत छे अहींया प्रश्न नंबर एटले के स्वाध्याय 3.2 नी आगळ जे दाखला करवाना छे एनी माटेनी चर्चा करीए। तो एमां बे मध्यक आपणने आपेला छे। पहेलो मध्यक कयो छे? मिश्र मध्यक। पहेलो मध्यक कयो छे? मिश्र मध्यक। बराबर, एटले के कम्बाइंड वीक मीन, कम्बाइंड मीन तरीके ओळखाय छे। मीन एटले एक्स बार अने कम्बाइंड एटले के सी। तो एने संकेतमां पहेला आपणे चर्चा करी लईए, सेना वडे दर्शावाय? एक्स बार सी। अहींया आपणे सी आ रीतनो दर्शावानो छे। बराबर, एटले के एक्स बार अने पछी छेल्ले अहींया सी, एटले तेने एक्स बार सी वडे दर्शावामां आवे छे। आ याद राखो। बराबर, अने बीजो मध्यक आपणो छे भारित मध्यक। बेटा, भारित मध्यक एटले वेटेड मीन। वेटेड मीन एटले के वजन, भार आपवानो હોય છે, તો વેટેડ મીન તરીકે એને ઓળખવામાં આવે છે। એટલે એને સંકેતમાં અહીંયા એક્સ બાર ડબલ્યુ વડે દર્શાવાય છે। એને પણ અહીંયા પહેલા એક્સ બાર કરવાનો અને પછી નીચે નાનો એવો ડબલ્યુ કરવાનો હોય છે। તો અહીંયા એક્સ બાર ડબલ્યુ વડે દર્શાવાય છે, આ યાદ રાખવું। બરાબર, હવે આપણે જોઈએ મિશ્ર મધ્યક। તો જ્યારે મિશ્ર મધ્યકની ચર્ચા કરીએ તો તેની વ્યાખ્યા આપણને આ રીતના આપેલી છે કે જો આપણને બે કે તેથી વધુ સમૂહના મધ્યકો જ્ઞાત હોય, બે કે તેથી વધુ સમૂહના મધ્યકો જ્ઞાત હોય। મધ્યકો જ્ઞાત એટલે કે તમે કોઈ બે સમૂહના, એક કે તેથી વધુ સમૂહ, એટલે કે બે સમૂહ, ત્રણ સમૂહ, ચાર સમૂહના મધ્યક જાણો છો। બરાબર, હોય તો આપણે તેના સંયુક્ત સમૂહનો મધ્યક, બાળક બે સમૂહના મધ્યક તમે જાણો છો એનો સંયુક્ત સમૂહનો મધ્યક મેળવવો છે। સંયુક્ત એટલે બંને સમૂહને શું કરવાના છે? ભેગા કરવાના છે, અને ભેગા કર્યા બાદ એક મધ્યક મેળવવાનો છે। તો એ તમારો સંયુક્ત સમૂહનો મધ્યક થયો। સંયુક્ત સમૂહ એટલે ભેગા કરી અને તેનું મધ્યક મેળવે છે। તો આવી કિંમતને મિશ્ર મધ્યક તરીકે ઓળખવામાં આવે છે। શું તરીકે ઓળખવામાં આવે છે? કે કોઈ એક કે તેથી વધુ સમૂહ, એટલે કે બે કે તેથી વધુ સમૂહના મધ્યકો તમે જાણતા હોવ તો આવા મધ્યકને મેળવવાના છે। પણ આ મધ્યકોને શું કરવાના છે? ભેગા કરીને એક કિંમત મેળવવાની છે, અને એ કિંમતને આપણે શું તરીકે ઓળખી શકીશું? મિશ્ર મધ્યક તરીકે ઓળખી શકીશું। બરાબર, તમને નાનું એવું એક્ઝામ્પલ લો, કોઈ ધોરણ 11 ની અંદર ભણતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓ એટલે કે એની અંદર ધોરણ 11 માં છોકરા પણ ભણે છે અને છોકરી પણ ભણે છે। તો અહીંયા એવું લખીએ કે ધોરણ 11 એમાં છોકરા અને છોકરી। બરાબર, હવે છોકરાની સંખ્યા એટલે કે N1 અને છોકરીની સંખ્યા એટલે કે N2। બરાબર, ત્યારબાદ છોકરાની સંખ્યાનો મધ્યક એટલે એક્સ બાર 1 અને છોકરીની સંખ્યાનો મધ્યક એટલે કે એક્સ બાર 2। આ બંને મધ્યક છે। જો તમને શું કીધું છે? બે સમૂહ, સમૂહ 1 અને સમૂહ 2 ના મધ્યકો તમે જાણો છો, પણ ધોરણ 11 નો મધ્યક તમે નથી જાણતા। મારે કોઈ પ્રિન્સિપલને ઇન્ફોર્મેશન આપવાની હોય કે ધોરણ 11 નો મધ્યક કેટલો છે એ આપવાનું હોય તો મારે શું કરવું પડે? મિશ્ર મધ્યક મેળવવો પડે। મિશ્ર મધ્યક એટલે છોકરાનો મધ્યક અને છોકરીના મધ્યક છે એનો આપણે અવલોકન સાથે ગુણાકાર કરી, સરવાળો કરી, ભાગાકાર કરીશું ત્યારે મને કમ્બાઈન મીન મળશે। એટલે કે ધોરણ 11 માં ભણતા છોકરા અને છોકરીનો સંયુક્ત મધ્યક એટલે કે મિશ્ર મધ્યક આ છે। એ ક્યારે મળશે? તો મારે અહીંયા એક્સ બાર અને એક્સ બાર 1 અને એક્સ બાર 2 હું જાણતો હોઉં તો હું કમ્બાઈન મીન મેળવી શકું। કમ્બાઈન મીન એટલે કે મિશ્ર મધ્યક ધોરણ 11 નો। તો એ જ રીતના અહીંયા એનું સૂત્ર જોઈએ। સૂત્ર આપણને એવું આપેલું છે કે એક્સ બાર સી બરાબર N1 ઇન્ટુ એક્સ બાર 1 પ્લસ N2 ઇન્ટુ એક્સ બાર 2 ના છેદમાં N1 પ્લસ N2, એટલે કે પ્રથમ સમૂહના પ્રથમ સમૂહનો મધ્યક એટલે કે એક્સ બાર 1, N1 એટલે કે પ્રથમ સમૂહના અવલોકનની સંખ્યા, X બાર 2 એટલે બીજા સમૂહનો મધ્યક, ત્યારબાદ N2 એટલે કે બીજા સમૂહના અવલોકનની સંખ્યા, અને X બાર C એટલે મિશ્ર મધ્યક। પણ અહીંયા બાળક ખાસ યાદ રાખવાનું છે, પ્રથમ સમૂહનો મધ્યક અને પ્રથમ સમૂહના અવલોકનની સંખ્યાનો ગુણાકાર કરવાનો છે, એ જ રીતના બીજા સમૂહના અવલોકનની સંખ્યા અને બીજા સમૂહનો મધ્યકનો સરવાળો કરવાનો, ગુણાકાર કરવાનો છે, અને પ્રથમ સમૂહનો અને બીજા સમૂહનો વચ્ચે સરવાળો કરવાનો છે, અને પછી બંને સમૂહના અવલોકનની સંખ્યાનો સરવાળા વડે ભાગ ભાગાકાર કરવાનો છે, તો જ તને અહીંયા એક્સ બાર સી મળશે। બરાબર, આ ખાસ યાદ રાખવાનું છે।
ત્યારબાદ અહીંયા કીધું છે કે મિશ્ર મધ્ય કોઈ પ્રમાણમાં આપેલું હોય, તમને કીધું હોય તો પ્રમાણ વડે ભાગાકાર કરવાનો છે, એ આપણે જોઈશું આગળ દાખલા આવશે ત્યારે આપણને વધારે ખબર પડશે, પણ અત્યારે અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કદાચ તમને મિશ્ર મધ્યકની વ્યાખ્યા અથવા સૂત્ર પૂછી લે તો અહીંયા એ રીતના આપણે ગણતરી કરવાની છે કે જ્યારે આપણને આ ઇન્ફોર્મેશન આપણને ખબર હોવી જોઈએ, બરાબર. આ ખાસ યાદ રાખવાનું છે. ત્યારબાદ આપણે બીજો મધ્યક છે ભારિત મધ્યક. બેટા ભારિત મધ્યક એટલે વેટેડ મીન, એટલે કે એક્સ બાર ડબલ્યુ, એ તમને આગળ વાત કરી એ જ રીતના. તો એમાં આપણને માહિતી આપેલી છે કે આપેલી માહિતીના બધા અવલોકનનું મહત્વ જુદું જુદું હોય, એક સરખું હોતું નથી. બધા જ અવલોકનનું મહત્વ કેવું હોય છે? અલગ અલગ હોય છે. ત્યારે સમાંતર મધ્યક મેળવવો યોગ્ય નથી, સમાંતર મેળવવો અઘરું પડે છે. ત્યારે આપણે એ પરિસ્થિતિની અંદર આપણે શું કરીશું, એક વિશેષ મધ્યક શોધવામાં આવે છે. એ વિશેષ મધ્યક શું છે, કયો મધ્યક છે? ભારિત મધ્યક છે. બાળક હજી એકવાર બોલું છું કે જ્યારે આપેલી માહિતીમાં બધા જ અવલોકનનું મહત્વ કેવું છે, જુદું જુદું હોય છે. જ્યારે બધા જ અવલોકનનું મહત્વ જુદું જુદું હોય ત્યારે આવી પરિસ્થિતિની અંદર સમાંતર મધ્યક મેળવવો યોગ્ય નથી. તો એક વિશેષ મધ્યક શોધવામાં આવે છે. આવા વિશેષ મધ્યકને આપણે શું કહીશું? ભારિત મધ્યક તરીકે ઓળખી શકીશું. ભારિત મધ્યક તરીકે ઓળખી શકીશું અને ભારિત મધ્યકને આપણે એક્સ બાર ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. ત્યારબાદ એક બીજી વ્યાખ્યા તમને લખાવેલી છે કે દરેક અવલોકનને તેના મહત્વના પ્રમાણમાં એક સંખ્યાત્મક કિંમત, તેના મહત્વના પ્રમાણમાં એક આંક આપવામાં આવે છે. આંક એટલે કે એક અંક, અંક એટલે કે એક સંખ્યાત્મક કિંમત આપવામાં આવે છે. તો તે કિંમતને આપણે ભાર તરીકે ઓળખી શકાય છે, ભાર તરીકે, બરાબર. અને તેને સંકેતમાં ડબલ્યુ વડે દર્શાવવાનો હોય છે, ડબલ્યુ, સ્મોલ ડબલ્યુ વડે દર્શાવાય છે, બરાબર. તો આ બે વ્યાખ્યા હતી, એક હતી ભારિત મધ્યકની અને બીજી વ્યાખ્યા હતી ભારની. તમને કોઈ પણ વ્યાખ્યા સેક્શન બી એક માર્ક્સમાં પૂછાય તો તમારે લખવી જરૂરી છે, આ યાદ રાખવું બાળક. એનું સૂત્ર તમને આપેલું છે અહીંયા કે એક્સ બાર ડબલ્યુ બરાબર સિગ્મા એક્સ ડબલ્યુ ના છેદમાં સિગ્મા ડબલ્યુ, બરાબર. હવે આનું એક નાનું એવું એક્ઝામ્પલ મારી પાસે છે. કોઈ ઓફિસની અંદર કામ કરતા કર્મચારીનો પગાર, બરાબર, તેના મહત્વના પ્રમાણમાં આપવામાં આવે છે. મહત્વનું પ્રમાણ એ છે કે એની પોસ્ટ કેટલી છે, બરાબર, એ કઈ જગ્યા પર કામ કરે છે, એવા કેટલા કારીગરો છે. તો મેનેજર તરીકે કામ કરતા હોય, કારીગર તરીકે કામ કરતા હોય અને પટ્ટાવાળા તરીકે કામ કરતા હોય. તો ઓફિસમાં 20,000 પગાર છે મેનેજરનો, એવા મેનેજર મારી પાસે બે છે. ત્યારબાદ પટ્ટાવાળા કામ કરે છે તો એનો 5,000 પગાર છે, એવા મારી પાસે 5 છે. અને જે કારીગર કામ કરે છે એનો 10,000 પગાર છે, એવો મારી પાસે 3 કારીગર છે. તો આ જે મહત્વ છે 2, 3 અને 5, એક મહત્વનો આંક થઈ ગયો છે. એ ન હોય તો તમે કુલ પગારનું કેલ્ક્યુલેશન કરી ન શકો, આ યાદ રાખવું. તો તે જ રીતના અહીંયા ભાર છે, તો કુલ ભાર એટલે કે સિગ્મા ડબલ્યુ અહીંયા તમને દર્શાવેલું છે કે એક્સ બાર ડબલ્યુ એટલે કે ભારિત મધ્યક, સિગ્મા ડબલ્યુ એટલે કે કુલ ભાર, ભારનો સરવાળો, તમને જે ભાર છે એનો સરવાળો કરવાનો છે. અને ત્યારબાદ સિગ્મા એક્સ ડબલ્યુ એટલે કે આપેલા અવલોકન અને ભારનો ગુણાકારનો સરવાળો, એટલે સિગ્મા એક્સ ડબલ્યુ થશે. બાળક આ મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક છે, તો મિશ્ર મધ્યક અને ભારિત મધ્યક અહીંયા પૂર્ણ થાય છે, બરાબર. નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 3.2ની શરૂઆત કરીશું અને એ પ્રશ્ન આપણે મિશ્ર મધ્યકનો અને ભારિત મધ્યકનો ગણીશું, બરાબર. ત્યારબાદ આપણે નેક્સ્ટ એના પછીના વિડીયોની અંદર આપણે ગુણોત્તર મધ્યકની ચર્ચા કરીશું અને પછી આપણે ગુણોત્તર મધ્યકના દાખલા કરીશું. તો અહીંયા આ વિડીયો પૂર્ણ થાય છે. તમને જો કોઈ પણ વિડીયોની અંદર પ્રશ્ન હોય તો બાળક જરૂર ને જરૂર મારી યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ દ્વારા દર્શાવી શકો છો, હું તમારા પ્રશ્નનું જરૂર ને જરૂર નિરાકરણ લાવીશ, બરાબર. અને જો હજી મારી યુટ્યુબ ચેનલ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ. ઠીક છે.